હેલો ઇન્વેસ્ટર્સ, તો કેમ છો બધા? મજામાં ને? વેલકમ ટુ ધ ઇન્વેસ્ટમેન્ટ લોક. તો આજે આપણે વિડીયોમાં એક બહુ જ મસ્ત ટોપિક વિશે વાત કરવાના છીએ, જે છે વાય એવરીવન શુડ સ્ટાર્ટ ઇન્વેસ્ટમેન્ટ. એટલે કે શું કામ બધા જ લોકોએ ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત કરવી જોઈએ. આપણે શરૂઆત એક કોટથી કરીએ કે ઇન્વેસ્ટમેન્ટ ઇઝ અ નોટ ઓપ્શન, ઇટ ઇઝ અ નેસેસરી ઇન કરંટ ટાઈમ. એટલે કે અત્યારની સિચ્યુએશન જોતા એ ઇન્વેસ્ટમેન્ટ એ કોઈ ઓપ્શન નથી કે મારે કરવું જોઈએ કે ન કરવું જોઈએ. એ અત્યારની સમયગાળાને જોવામાં ખૂબ જ જરૂરી વસ્તુ છે. હવે ઇન્વેસ્ટમેન્ટની ડેફિનેશનથી સ્ટાર્ટ કરીએ કે વોટ ઇઝ ઇન્વેસ્ટમેન્ટ. ઇન્વેસ્ટિંગ ઇઝ અ ટેકનિક ટુ બિલ્ડિંગ વેલ્થ, બટ ઇટ ઇઝ નોટ ફોર ઓનલી ફોર વેલ્ધી પીપલ. એટલે કે ઇન્વેસ્ટમેન્ટ એ એવી ટેકનિક છે કે જેનાથી આપણે વેલ્થ ક્રિએટ કરી શકીએ છીએ, વેલ્ધી બનાવી શકીએ છીએ આપણે. પણ જરૂરી નથી કે આપણે એના માટે પેલા વેલ્થી જોવું, એટલે કે પૈસાવાળા હોવો જરૂરી હોય એ જ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. કોઈ પણ નાનો વ્યક્તિ બહુ જ નાની રકમથી ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત કરી શકે છે અને પોતાનો પોર્ટફોલિયો ધીમે ધીમે વધારી શકે છે. હવે ઇન્વેસ્ટમેન્ટ કરવાથી તમે તમારા મનીને કામે લગાડો છો. તમે પોતે તો કામ કરો જ છો, તેનાથી તમે સેલેરી મેળવો છો, પરંતુ ઇન્વેસ્ટમેન્ટ કરવાથી તમે તમારા મનીને પણ કામે લગાડો છો. બીજો એક મસ્ત કોટ છે, યોર એક્ટિવ ઇન્કમ ઇઝ ઓનલી સેટિસ્ફાઈડ યોર ડેઇલી નીડ્સ. ટુ ક્રિએટ અ ફાઇનાન્શિયલ વેલ્થ યુ નીડ પેસિવ ઇન્કમ. એટલે કે તમારી રોજની સેલેરીથી, રોજની કામ કરવાથી તમને જે વેતન મળે છે તેનાથી તમે તમારી દૈનિક જરૂરિયાતો જ પૂરી કરી શકશો, પરંતુ તમારે ફાઇનાન્શિયલી ફ્રીડમ થવા માટે, ફાઇનાન્શિયલી વેલ્ધી બનવા માટે તમારે પેસિવ ઇન્કમ જરૂર રહેશે જ. હવે ઇન્વેસ્ટમેન્ટ શું કામ કરવું જોઈએ તેના થોડા કારણો જોઈ લઈએ. પહેલું આપણે જોયું જ કે વેલ્થ બનાવવા માટે, વેલ્થ ક્રિએશન માટે. ઇન્વેસ્ટમેન્ટ માટે જુદા જુદા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, લાઈક સ્ટોક્સ છે, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ છે, એટલે કે ફિક્સ ડિપોઝિટ્સ છે, ગવર્મેન્ટ બોન્ડ, પ્રાઇવેટ બોન્ડ, એક્સેટ્રા એક્સેટ્રા. આ બધાના રિટર્ન ને આપણે જોતા આપણે વેલ્થ ક્રિએટ કરી શકીએ છીએ. બીજું રીઝન છે બીટ ઇન્ફ્લેશન. આનું મોંઘવારી અત્યારે દિવસે દિવસે વધતી જાય છે, એટલે કે આપણે 100 રૂપિયા આજે જે છે તે આવતા વર્ષે એ 100 રૂપિયાની વેલ્યુ 94 રૂપિયા થઈ ગઈ હશે. બરાબર, જે અત્યારે 6% ઇન્ફ્લેશન રેટ ચાલે છે તે મુજબ. હવે તમે ખાલી તે પૈસા બેંકમાં જ મૂક્યા રાખશો તો તમારો ઇન્ફ્લેશન રેટ તમે બીટ નહીં કરી શકો, તો તમારો વેલ્યુ ઉલટાની ડેપ્રિશિએટ એટલે કે ઘટતી રહેતી હશે. તો ઇન્ફ્લેશનને બીટ કરવા માટે પણ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ત્રીજું રીઝન છે રિટાયરમેન્ટ માટે, કે આજે આપણે એક્ટિવ છીએ પરંતુ 55-60 વર્ષ પછી જ્યારે એક્ટિવ આટલા બધા નહીં હોય ત્યારે જે આપણે ફંડ જોશે, બરાબર, તો તેના માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું ખૂબ જરૂરી છે. ચોથું છે કંપનીઝ ફાઇનાન્શિયલ ગોલ. એટલે કે તમારું કોઈ ડ્રીમ હોય કે મારે 10 વર્ષ પછી આવું ઘર લેવું છે, કે આ વર્લ્ડ ટૂર ઉપર જવું છે, કે એક્સેટ્રા એક્સેટ્રા. તો તેના માટે પણ તમારે વેલ્થ ક્રિએટ કરવી પડે, અને વેલ્થ ક્રિએટ કરવા માટે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જરૂરી છે. પાંચમું છે ટેક્સ સેવિંગ. અત્યારે ગવર્મેન્ટે ઇન્વેસ્ટમેન્ટને પ્રોત્સાહન આપવા માટે થોડાક એવા ઇન્વેસ્ટમેન્ટના ટાઈપ્સ છે કે જેના ઉપર તમે પ્રોફિટ કરો તો તમારે ટેક્સ આપવો પડતો નથી. તો તમે ટેક્સ સેવિંગ માટે પણ ઇન્વેસ્ટમેન્ટ જોઈ શકો છો. છઠ્ઠું છે હાઈ રિટર્ન. ઓબ્વિયસલી તમને એફડી કરતા આમાં હાઈ જ રિટર્ન મળવાનું છે, તો તમે આમાં એ તમારા પૈસાને વધારે ગ્રો કરવા માટે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે તે જોઈએ. પહેલું તો આપણે બધાને ખબર છે સિમ્પલ વાળું, ફિક્સ ડિપોઝિટ. બેંકમાં એફડી મૂકી દો, એફડી બનાવી દો અને પૈસા થાય રાખશે, પણ તે ઇન્ફ્લેશનને બેટ નથી કરતું, એટલે નિગ્લેક્ટ. બીજો છે ગવર્મેન્ટ સ્કીમ. ગવર્મેન્ટે જુદી જુદી સ્કીમ્સ બહાર પાડે છે, તમે જનરલી ન્યૂઝમાં જોયું હશે. નેશનલ પેન્શન સ્કીમ, પીપીએફ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, એક્સેટ્રા. ઘણા બધા એવી સ્કીમ છે. એનું રેટ ઓફ રિટર્ન છે જનરલી એફડી કરતા વધારે હોય. તો એફડી નું 5 થી 6% ચાલે છે વર્ષનું, તો ગવર્મેન્ટ સ્કીમનું 7 થી 8%. ત્રીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે રિયલ એસ્ટેટ. આના વિશે તો બધા જાણીએ છીએ કે પ્રોપર્ટી લઈ લ્યો અને તેને લાંબા ગાળા સુધી રાખો, જ્યારે ભાવ વધે સારા એવા ત્યારે વેચીશું. ચોથું છે ગોલ્ડ. હવે ગોલ્ડ બી આપણે જનરલી બધાને ખબર જ છે કે ઇન્વેસ્ટમેન્ટ માટે સારું છે. તો તેનું લાસ્ટ 15 વર્ષનું CAGR એટલે કે કમ્પાઉન્ડ એન્યુઅલ રિટર્ન છે તે 9% જેટલું સારું છે, કઈ વાંધો નહીં. એના પછી છે ગવર્મેન્ટ બોન્ડ. ગવર્મેન્ટ અને
સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ એ બોન્ડ પ્રોવાઈડ કરે છે ફિક્સ ઇન્ટરેસ્ટ સાથે કે તમે અમને આ બોન્ડમાં ઇન્વેસ્ટ કરો અને અમે તમને ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ આપીશું. તો તેનું જનરલી રેટ ઓફ રિટર્ન ચાલતું હોય 7 થી 8%. બરાબર છે. એવી જ રીતે પ્રાઇવેટ કંપની છે એ બી એવી રીતે બોન્ડ પ્રોવાઈડ કરે છે અને આપણને ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ આપે છે. તેનું રેટ ઓફ રિટર્ન છે 7 થી 9%, થોડુંક વધારે ગવર્મેન્ટ બોન્ડ્સ કરતા. પછી છે સ્ટોક માર્કેટ. યા સુપર ફેન્ટાસ્ટિક એન્ડ માય ફેવરેટ. હવે આનું રિટર્ન કે ફિક્સ નથી હોતું, બરાબર છે, પણ જો તમે ઇન્ડિયાની ઇકોનોમી એટલે કે નિફ્ટી અને સેન્સેક્સમાં તમે ઇન્વેસ્ટ કરો તો તેનું CAGR રફલી અરાઉન્ડ છેલ્લા 15 વર્ષનું 13 થી 14%, બરાબર, એફડી કરતા ડબલ જેટલું, અને ઘણું સારું. જો તમે ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં બી ઇન્વેસ્ટ કરો તો ઘણા બધા તમારે અનબિલિવેબલ તમે આમાં રિટર્ન મેળવી શકો છો. સ્ટોક માર્કેટમાં અંદર ઘણું બધું તમે જાણી અને આખી કેરિયર બનાવી શકો છો અને વિકસાવી શકો છો તમારા પૈસાને. So to beat inflation and to create a financial wealth, now you easily understand which instrument you have to invest. Like તમારે beat inflation માટે તમારે એફડી ઉપર કરતા જે રિટર્ન આપતા હોય સારું તેમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. હવે બીજો એક આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે કે જેમ તમે વહેલું ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરશો ને, સ્ટાર્ટ અર્લી, તો તમે તમારા પૈસાને વધુ ગ્રો કરી શકશો. એ કઈ રીતે? તો કે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ. તમે જાણેલું જશે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈને કીધું છે કે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ ઇઝ ધ 8th વન્ડર, બરાબર. તો જે તમને આપણે કહીએ ને ચક્રવૃદ્ધિ વ્યાજ, તે વર્ષે વર્ષે ચક્રવૃદ્ધિ વ્યાજથી તમે જ્યારે 20-30 વર્ષ પછી તમારું કોર્પસ જોશો ને, પોર્ટફોલિયો, તેમાં બહુ જ સારું એવું ક્રિએટ થયું હશે, બહુ જ સારી વેલ્થ ક્રિએટ થઈ હશે. સો સ્ટાર્ટ સેવિંગ રેગ્યુલરલી. રોજ રેગ્યુલરલી સેવિંગ ચાલુ કરો, નાનું મોટું જે થાય, બરાબર, અને તે સેવિંગનું ઇન્વેસ્ટમેન્ટ કરવું ખૂબ જરૂરી છે. હવે આ તમે ઇમેજ ઉપરથી એક્સ એક્સિસ ઉપર તમને રિસ્ક આપેલું છે અને વાય એક્સિસ ઉપર તમને રિટર્ન જોવા મળે છે. તો સ્ટાર્ટિંગ કરીએ તો લોએસ્ટ રિસ્ક બેંક ડિપોઝિટ, પછી PSU બોન્ડ્સ એટલે કે પબ્લિક સેક્ટર ગવર્મેન્ટના બોન્ડ, પછી NCD નોન કન્વર્ટેબલ ડિબેન્ચર, આ બે એક ટાઈપના બોન્ડ જ છે. પછી આવે મ્યુચ્યુઅલ ફંડ, કન્વર્ટેબલ બોન્ડ. મ્યુચ્યુઅલ ફંડ બી સ્ટોક માર્કેટ જ ઇનડાયરેક્ટલી થયું. પછી આવે ઇક્વિટી શેર્સ, રિટર્ન બી બહુ વધારે અને રિસ્ક બી, જો તમે સારી રીતે લર્નિંગ કરીને કરો તો તમે આને બહુ રિસ્ક માઇનોર કરી શકો છો. પછી આવે વેન્ચર ફંડ. તેના વિશે આપણે આગળ જોશું કે વેન્ચર ફંડ શું છે. એ બી સ્ટોક માર્કેટનો જ ટાઈપ છે. સો વોરન બફેટ, દુનિયાના સૌથી અમીર સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટરે કોટ કીધેલો છે, સુપર એવો કોટ છે. ઇફ યુ ડોન્ટ ફાઇન્ડ અ વે ટુ મેક મની વાઇલ યુ સ્લીપ, એટલે કે જો તમે સૂતા હોય ત્યારે એવો કોઈ રસ્તો નહીં બનાવો કે તમે મની બનાવો, કે મનીને ગ્રો કરો, તો તમારે મરણ ટાઈમ સુધી, એટલે કે જ્યાં સુધી હાથ પગ ચાલતા હશે ને ત્યાં સુધી તમારે કામ કરતું રહેવું પડશે. સો જરૂરી છે કે અત્યારે હાથ પગ ચાલે છે અને પાવર છે થોડોક, તો આપણે પૈસા તો કમાઈએ જ અને સાથે સાથે ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરીએ તો આપણે સારી એવી વેલ્થ ક્રિએટ કરી શકીએ છીએ. સો ઓકે ગાઈસ, થેન્ક યુ સો મચ. અને તમે બેઝિક કન્સેપ્ટ છે કે શું કામ ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરવું જોઈએ તેના વિશેનો વિડીયો તમને ગમ્યો હશે. થેન્ક યુ સો મચ. આભાર.